કોરોના વાયરસની મહામારી સામે માનવતાનો ધર્મ મહેકાવતા શૈક્ષણિક નગરી વિસનગરમાં આવેલ ખાનગી શાળાએ ઉત્તર ગુજરાતમાં સર્વપ્રથમ વિદ્યાર્થીઓની સ્કૂલ ફીમાં રાહત આપવાનો નિર્ણય કર્યો છે। આજે જ્યારે કોરોના વાયરસની અસરથી દેશના અર્થતંત્ર પર માર પડ્યો છે, ત્યાં દેશના રહેતા કરોડો નાગરિકોના પરિવારોમાં પણ આર્થિક સ્થિતિ નબળી બની છે। આવા સમયે વડાપ્રધાનના આહવાન સાથે સક્ષમ લોકો સાથે સંસ્થાઓ દ્વારા માનવતાનો ધર્મ અપનાવી એકબીજાને મદદરૂપ થવાના ભાવ સાથે અથાયોગ્ય દાન કરવામાં આવ્યું છે। આમ આજે પીએમ કેર ફંડ કે સીએમ ફંડ જનસહયોગથી કરોડો રૂપિયાની રાહત સરકારમાં પહોંચી છે, તો સરકારે પણ રાહત ફંડનો સદુપયોગ પણ કરી બતાવ્યો છે। શૈક્ષણિક નગરી વિસનગરમાં પ્રથમ બે શાળાઓએ સ્કૂલ ફીમાં 50% રાહત આપી આજે વાયરસની મહામારી વચ્ચે શૈક્ષણિક નગરી વિસનગરમાં આવેલ ફેર પબ્લિક સ્કૂલ સહિતની બે ખાનગી શાળાઓના સંચાલકોએ પોતાના વિદ્યાર્થીઓના પરિવારને મદદરૂપ થવા હાલ પ્રથમ સત્રની ફીમાં 50% રાહત આપી છે। મહત્વનું છે કે આ સ્કૂલમાં 300 જેટલા બાળકો કેજીથી લઈને ધોરણ 10 સુધી અભ્યાસ કરી રહ્યા છે, જેઓની ફીમાં ટ્રસ્ટ દ્વારા 50% રાહત કરતા 10 લાખ જેટલી રકમની આવક ઘટી છે, જેનો સીધો લાભ વિદ્યાર્થીઓના પરિવારને મળનાર છે। તો આજે આ શાળામાં પોતાના બાળકોને અભ્યાસ કરાવતા વાલીઓ પણ શાળાના આ નિર્ણયને પગલે રાહત અને ખુશી અનુભવી રહ્યા છે। શૈક્ષણિક નગરી વિસનગરમાં પ્રથમ બે શાળાઓએ સ્કૂલ ફીમાં 50% રાહત આપી। મહત્વનું છે, રાજ્યની અનેક શાળાઓએ ફી માફીનું કહ્યું છે, ત્યારે શાળાઓ પણ ફીને લઈને વાલીઓ પાસે જબરજસ્તી નહીં કરી શકે તેવા રાજ્ય સરકારે આદેશ બહાર પાડ્યો છે। અતુલ પટેલ, ZS TV, વિસનગર। સૂર્યા મોદી આ સ્કૂલ વિસનગરમાં થલોટા રોડ ઉપર કેર પબ્લિક સ્કૂલ, જેમાં મારું બાળક 2 વર્ષથી અભ્યાસ કરે છે। આ જે અત્યારે કોરોના મહામારી ચાલી રહી છે, એના વચ્ચે જે નિર્ણય લેવાયો છે સ્કૂલમાં 50% ફી, બહુ જ વાલીઓ માટે બહુ સારું છે, એમાં વાલીઓને બહુ ફાયદો થશે। આ સ્કૂલમાં બહુ સરસ અભ્યાસક્રમ બધું બહુ સારું લેવાય છે, ટીચરો શિક્ષકો બહુ સારી કેર કાળજી રાખે છે બાળકોની। પટેલ શૈલેશ કુમાર રમણલાલ, બિશદ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટ વિસનગર, મેનેજિંગ ટ્રસ્ટી। ભારતીય પ્રજાની ચિંતાઓનું સતત ચિંતન કરતા ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે શિક્ષણ ક્ષેત્રે પણ ચિંતાઓ કરતા હોય ત્યારે, અને COVID-19ની પરિસ્થિતિ જ્યારે ઉપસ્થિત થઈ છે ત્યારે શિક્ષણ જગતના બાળકોને શિક્ષણ આપવા માટે વાલીઓ ચિંતિત છે, પણ આર્થિક પરિસ્થિતિના કારણે કેટલાક નિર્ણયો લઈ શકતા નથી। એવા સંજોગોમાં એની ફી પૂરેપૂરી ભરી શકે એવા સંજોગોમાં અમે અમારા ટ્રસ્ટ વતીથી અમારી બંને શાળાઓ કેર પબ્લિક સ્કૂલ અને લિટલ ચાણક્ય એલિમેન્ટરી સ્કૂલમાં પ્રથમ સત્રની સત્ર ફીમાં 50% શિક્ષણ ફીમાં 50% રાહત આપવાનું નક્કી કરેલ છે। ઉત્તર ગુજરાતમાં અમારો પ્રથમ પ્રયત્ન છે, અને અમારા આ પ્રયત્નને ધ્યાનમાં રાખીને ઉત્તર ગુજરાતની બીજી શાળાઓના પણ સંચાલકો વાલીઓ તરફ ધ્યાન રાખીને એક સારો આદર્શ નિર્ણય લે એવી અમે અપેક્ષા રાખીએ છીએ। COVID-19ની પરિસ્થિતિને ધ્યાનમાં લેતો અમે અમારી શાળામાં બીજા કેટલાક વૈવિધ્ય પ્રોગ્રામો નક્કી કરેલ છે કે બાળકોનું 100% મેડિકલ ચેકઅપ કરાવીશું, વર્ગખંડમાં 30થી વધારે બાળકો નહીં રાખીએ, વિધવા અને સૈનિકોના બાળકોને અમે કાયમી ધોરણે 100% રાહત આપીએ છીએ, અને 15 બાળકો વચ્ચે એક બેનને જવાબદારી આપીશું કે જે બાળકની શારીરિક અને શૈક્ષણિક બાબતોની સતત ચિંતા કરે। બાળકો માટે ચિલ્ડ્રન લાઇબ્રેરી ડેવલપ કરવાનું પણ અમે વિચારી રહ્યા છીએ કે જે બાળકોને એના જરૂરિયાત પૂરતું જ્ઞાન એમાંથી પ્રાપ્ત કરી શકે। અમારી સ્કૂલમાં અત્યારે 300 બાળકો છે।